બનાસકાંઠા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે વહીવટીતંત્ર એલર્ટ બન્યું છે. જિલ્લા અધિક નિવાસી કલેક્ટરે જિલ્લાના તમામ અધિકારીઓને 4 દિવસ દરમિયાન હેડક્વાર્ટર ન છોડવા અને વરસાદને લઈ એલર્ટ રહેવા માટેની સૂચના આપી છે. આજે જિલ્લા મથક પાલનપુરમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. સવારથી જ સતત વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. છેલ્લા કેટલાય દિવસથી ગરમીના અસહ્ય બફારાને લીધે લોકો ત્રાહિમામ પ્રોકારી ઉઠ્યા હતા. ચોમાસાની સિઝનમાં પ્રથમવાર આજે મેઘરાજા હેલી વરસાવતા લોકોમાં આનંદની ખુશી જોવા મળી હતી. બનાસકાંઠા જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે, જેને લઈ જિલ્લાનું વહીવટીતંત્ર એલર્ટ થઈ ગયું છે. બનાસકાંઠા જિલ્લા અધિક નિવાસી કલેક્ટર એટી પટેલે પણ આજે તમામ અધિકારીઓને વરસાદને પગલે એલર્ટ રહેવા માટેની સૂચના આપી છે. તેમજ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર સહિત તમામ અધિકારીઓએ આગામી 12 તારીખ સુધી હેડક્વાર્ટર ન છોડવા માટેની પણ તાકીદ કરાઈ છે. સાથે સાથે ઓફિસમાં પૂરતો સ્ટાફ રાખવો અને કોઈ જગ્યાએ અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક તેને રિપોર્ટ કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. આજે જિલ્લા મથક પાલનપુરમાં સવારથી જ મેઘરાજાનું ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. સતત પડી રહેલા વરસાદના લીધે જિલ્લાની કલેક્ટર કચેરીના સંકુલમાં વરસાદી પાણી ભરાયા હતા, જેથી કલેક્ટર કચેરી આવતા અરજદારો તેમજ અધિકારીઓ વરસાદી પાણીમાંથી પસાર થતા નજરે પડ્યા હતા. મેઘરાજાએ આતુરતાથી રાહ જોવડાવ્યા બાદ આજે પાલનપુર શહેરમાં મન મૂકીને વરસ્યા હતા. જો કે કેટલાક નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને અવર જવરમાં મુશ્કેલી વેઠવી પડી હતી. શહેરના બેચરપુરાથી બ્રિજ સુધીના માર્ગ ઢીચણસમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોએ ભયના ઓથા તળે પસાર થતા નજરે પડ્યા હતા. સતત પડી રહેલા વરસાદથી આબુ અમદાવાદ હાઈવે અને અંબાજી માર્ગ પર પણ પાણી ભરાઈ ગયા હતા, જેના લીધે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વાહનોની લાંબી કતારોના લીધે વાહન ચાલકોને હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો હતો.